ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, વડોદરામાં અમારા જેમ સેવ ઉસળ ફેમસ છે ને, દરેકને સેવ ઉસળ તો ભાવે જ, એવી જ રીતે મહારાષ્ટ્રમાં પૂના મિસળ ફેમસ છે અને ત્યાં પણ લોકો પૂના મિસળ ખાવાનું બહુ જ પસંદ કરે છે. તો બસ આજે એ જ રેસીપી પણ મૂંગ મિસળ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક મસાલો રેડી કરીશું. તો 1 ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે, એમાં 2 નાની ડુંગળી છે અને તમે મોટી લો તો 1 મીડિયમ ડુંગળી. બસ એને પહેલાં તમારે આવી રીતે સાંતળી લેવાની છે, જલ્દી ચડી જાય. એટલે આપણે મીઠું તો એઝ યુઝ્યુઅલ નાખી જ દીધું છે. એ સાથે આપણે આખા લાલ મરચાં ઉમેરવાના છે, 2 થી 3 આખા લાલ મરચાં ઉમેરવાના છે અને 8 થી 9 કળી જેટલું લસણ એ તમારે ઉમેરી અને બધું ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તમારે એને સાતળવાનું છે. એટલે એકદમ સરસ મસાલો તૈયાર થઈ જશે. ત્યાં તો રેડીમેડ મસાલો મળે છે, પણ આપણે અત્યારે ઘરે બનાવીશું. હવે એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને હજુ એક વસ્તુ, એમાં 1 ટેબલસ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરાનું છીણ ઉમેરવાનું છે. તમારી પાસે ફ્રેશ હોય તે પણ ચાલે. જો હવે એકદમ બ્રાઉન કલર ડુંગળીનો થઈ ગયો છે સરસ. હવે થોડુંક ઠંડુ પડે ને એટલે એની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. તો એ બધું જ મિક્સરમાં ટ્રાન્સફર કરી અને એની અધકચરી પેસ્ટ બનાવી લઈએ. આ જેટલું મિસળ રેડી થશે ને 2 માણસ માટે રેડી થઈ જશે. હવે આ કન્સિસ્ટન્સી સેટ કરવા મેં થોડુંક પાણી ઉમેર્યું છે એટલે સરખી પેસ્ટ થઈ જાય. ફાઇન પેસ્ટ નથી કરવાની, આવી અધકચરી તમારે કરવાની છે. બસ એને સાઈડ ઉપર કાઢી લો. હવે આપણે એને વઘાર તૈયાર કરીએ. તો 1 ટેબલસ્પૂન જેટલું તમારે અંદર તેલ ઉમેરી અને હવે એમાં આપણે વઘાર કરીશું. તો એમાં સૌથી પહેલાં આ 1 નાની ચમચી જેટલા જીરું, અડધી ચમચી જેટલી હિંગ નાખીશું, 1 તજનો ટુકડો નાખવાનો છે, 4 થી 5 કાળા મરી, 1 લવિંગ નાખવાના છે અને 1 આખું લાલ મરચું. એ થઈ જાય એટલે એમાં આપણે જે પેલી પેસ્ટ રેડી કરી હતી ને એ પેસ્ટ અંદર નાખી અને બરાબર હલાવીને સાંતળી લેવાની છે. હજુ હવે આપણે પહેલાં શેકી હતી પણ ફરી આ પેસ્ટને તમારે શેકવાની છે. હવે પેસ્ટ શેકાય ને ત્યાં સુધી એક આપણે ટામેટાની પેસ્ટ રેડી કરવાની છે. તો એના માટે મેં 2 લીલા મરચાં લીધા છે અને 1 મોટું ટામેટું છે એ લીધું છે અને એને મિક્સરમાં ખાલી દરદરું ક્રશ જ કરવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ એની પણ નથી કરવાની. અને એ પેસ્ટ કરતી વખતે તમારે 1 ટેબલસ્પૂન જેટલું અંદર કાશ્મીરી લાલ મરચું, એટલે જ્યારે તમે વઘાર કરશો ને તો એકદમ મસ્ત લાલ કલર આવી જાય. બસ હવે આ ટામેટાની પેસ્ટ પણ આ ડુંગળીની પેસ્ટની જોડે ભેગી કરી દેવાની છે અને બધું બરાબર હલાવી દેવાનું છે. હવે 2-3 મિનિટ પછી એમાં મસાલા કરવાનો. તો અડધી ચમચી હળદર, 1 ચમચી આખું લાલ મરચ એટલે આપણું જે રેગ્યુલર મરચું, 1 ચમચી ધાણા જીરું નાખવાનું છે, મીઠું તમારે સ્વાદ પ્રમાણે, 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી આ તંદૂરી મસાલો છે મારી પાસે અને એ ખાસ નાખજો. જો તમારી પાસે તંદૂરી મસાલો ના હોય તો ગરમ મસાલો 2 ચમચી ઉમેરવાનો. આ મસાલો કરી અને સાતળવાનું છે તમારે 5 મિનિટ સ્લો ગેસ ઉપર. એવું લાગે તો 1-2 ચમચી પાણી ઉમેરી દેવાનું એટલે મસાલા ચોંટે નહીં. હવે જો આ મગના વૈડા હતા એ મેં કોરા બાફી લીધા છે વરાળે અને એ તમારે અંદર ઉમેરવાના છે અને બધું બરાબર હલાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ત્યાં તો જે પૂના મિસળ બને ને એ મઠમાંથી બને છે, પણ આપણે મૂંગનો ઉપયોગ કર્યો છે. મગથી ઇઝીલી ડાયજેસ્ટ થઈ જાય અને થોડુંક ચેન્જ લાગે એટલે. હવે આ થોડુંક મિક્સરનું પાણી અંદર એડ કરી એટલે કે આપણે નીચે ચોંટે નહીં. બસ હવે એને આપણે ઢુંઘાર આપવાના છે. યસ ફ્રેન્ડ્સ, આ સ્મોકી ઇફેક્ટવાળું તમે પૂના મિસળ એકવાર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે અને એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ બનશે. બસ હવે 1 ચમચી ઘી ઉમેરી અને 5 મિનિટ તમારે એને ઢાંકી દેવાનું છે અને 5 મિનિટ પછી ખોલી અને એમાંથી આ કોલસો ને આ જે તમાલપત્ર છે એ કાઢી લેવાનું છે. હવે અંદર આપણે પાણી એડ કરીશું. જો પહેલાં પાણી એડ કરીએ તો ઢુંગાર આપતા ના ફાવે. બસ હવે કન્સિસ્ટન્સી સેટ કરવા માટે પાણી ઉમેરવાનું છે. મેં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. બસ હવે નાખી અને એને એક ઉભરો આવે ને પછી ગેસને એકદમ તમારે સ્લો કરી દેવાનો છે અને પછી એને 5 થી 7 મિનિટ ઉકળવા દેવાનું છે. બસ 5-1 મિનિટ ઉકળી જશે એટલે મોસ્ટલી આપણું આ પૂના મિસળ રેડી થઈ ગયું છે. એ ધીરા તાપે ઉકળે ને ત્યાં સુધી આપણે મસાલા બન રેડી કરીએ. તો આ બટર છે અને લસણની ચટણી છે, એમાં થોડાક ધાણા ઉમેર્યા છે અને એ સરખું સ્પ્રેડ કરી અને એની ઉપર આપણે બન શેકી લઈશું. જો તમને તીખું ના ગમે તો તમે સાદા બન પણ લઈ શકો, પણ આ બહુ સરસ લાગે છે તો તમે એકવાર ટ્રાય કરજો. અને આ લસણની ચટણી છે મારી બહુ તીખી નથી, ટેસ્ટ વાઇઝ બહુ સરસ લાગે છે. બસ આવી રીતે બન શેકી લેવાના છે. હવે જુઓ આપણું આ મિસળ પણ એકદમ સરસ ઉકળીને રેડી થઈ ગયું છે. હજુ એમાં એક વસ્તુ આપણે ઉમેરવાની છે, આમલીનો પલ્પ.
તો 1 ચમચી જેટલો આંબલીનો પલ્પ ઉમેરવાનો છે. જો હવે તમને ખટાશ બેલેન્સ કરવી હોય તો તમે એક નાનો ગોળનો ટુકડો ઉમેરી શકો, પણ મને ખટાશ જોડે આમાં ગળાશ નથી ગમતી એટલે મેં નથી ઉમેર્યું. અને હવે ફ્રેન્ડ્સ હવે લીલા ધાણા ઉમેરી અને હવે એને સર્વ કરીશું. જો ફ્રેન્ડ્સ એકદમ લાલ ચટક જોઈને ખાવાનું મન થઈ જાય એવું છે કે નહીં. તો આ મેં અંદર ફરસાણ ઉમેર્યું છે, એની ઉપર બટર છે જે ઓપ્શનલ છે, અને આ લસણની ચટણી. પૂના મિસળ હોય કે સેવ ઉસળ, ડુંગળી અને લીંબુ તો જોઈએ જ, અને એની સાથે આ મસાલા બંધ છે. ફ્રેન્ડ્સ આવું ટેમ્પટિંગ જમવાનું મળે તો કોણ ના પાડે. તો તમે આ મઠનું પૂના મિસળ તો જરૂરથી ખાધું હશે, તો એની જગ્યાએ આ એકવાર મગનું પણ ટ્રાય કરી જોજો. તમે ડિસઅપોઇન્ટ નહીં થાવ, તમને આ જરૂરથી ભાવશે. ફ્રેન્ડ્સ તો મારી આ ઇઝી રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ ફ્રેન્ડ્સ. અને જો આ રેસીપીને લગતા કોઈ પણ ક્વેશ્ચન હોય અથવા તો મારી આગલી કોઈ રેસીપી જુઓ અને તમને એમાંથી પણ કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, હું એનો રિપ્લાય આપીશ. વન્સ અગેન થેન્ક યુ.